ચાલો મિત્રો, બધાને મારા જય શ્રી કૃષ્ણ. મિત્ર, કરણે કૃષ્ણને પૂછ્યું કે કૃષ્ણ, મને માણસે અપમાનિત કર્યો, ગુરુદેવે મને શ્રાપ આપ્યો અને સમાજે મને દાસીપુત્ર કીધું. એ કૃષ્ણ, હું કેમ આમ દુઃખી છું? ત્યારે કૃષ્ણએ હસીને એને જવાબ આપ્યો મુસ્કરાઈને કે કરણ, હું કાળા કોટડીમાં જન્મ્યો અને જન્મતા મારા મા બાપને મેલ્યા. હું નંદબાવા અને મા જશોદાના નેહડે મોટો છું. એની ઘેરે હું મોટો છું. મને અઢળક પ્રેમ કરતા હતા અને હું રાધાને મારી રુદિયાની રાણી માનતો હતો અને હું એને બેહદ પ્રેમ કરતો હતો. એ બધુંય મારાથી છૂટી ગયું. છતાંય હું માણસની નજરમાં મુસ્કરાઈને રહું છું. હંમેશા હસીને હું જવાબ દઉં છું. એટલે હંમેશા કૃષ્ણએ એક વાત તો એમાં શીખવા જેવી મળે છે કે આપણે ગમે એટલા દુઃખી હોય કે માણસ ગમે એટલા આપણે બદનામ કરે, છતાંય આપણે હસતું રહેવાનું, મુસ્કરાઈને રહેવાનું. અરે દુશ્મનને પણ આમાં મળે ને તો એની છાતી ફાટી જવી જોઈએ કે આ એકલા હોવા છતાંય એટલી કેમ હસીને રહેશે અને કેવી રીતે આ એની જિંદગી કાઢે છે. મિત્ર, માણસ તો ઘેરે ઘેરે જઈને આપણી બદનામી બહુ જ ફેલાવે છે. એટલે એ લોકોને કહેવાનું આપણે એટલું કે તું મારી બદનામી કરતો રહે, મને પાડવાની કોશિશ કરતો રહે. જ્યારે આપણને માણસ હરાવવાની કોશિશ કરે અને આપણને પાડવાની કોશિશ કરે ને મિત્ર, તો એ કાવિત્રા કરવા પડે માણસને. અને જ્યારે આપણી માથે કાવિત્રા કરે ને ત્યારે આપણને ખબર પડે ને ત્યારે આપણે નક્કી કરવાનું કે હવે આપણો ઝંડો આકાશમાં લહેરાય છે. એટલે એ લોકોને કહેવું કે તું જેટલી બદનામી કરવી ને એટલી કર, હું પણ એક માં છું અને તું મારી હારવાની કોશિશ કરવાની રાહ જોઈને બેઠો હોય ને તો તું બેસ. મારા સંતાનો મને એકલા જીતાડવાની કોશિશ કર્યા છે, તું હું મને હરવતો હતો. એટલે મિત્ર, હાર કોઈ દિવસ માનવાની નહીં. એકલા હોય કે હાવ એકલા રહેતા હોય, આપણી કુળદેવી ઉપર ભરોસો રાખવાનો, આપણે દ્વારકાવાળા ઉપર ભરોસો રાખવાનો. એની સામું ઉઠીને સવારમાં દ્વારકા સામે નજર રાખીને એટલું કહેવાનું કે હે ઠાકર, અમે બાપ કોઈનું ખોટું નથી કરતા અને અમારું જે ખોટું કરતા હોય ને એ તો તને ખબર છે મારા બાપ. સવારમાં ઊભા થઈને એની આગળ એટલી પ્રાર્થના કરવાની, મારો ઠાકર કોઈ દિવસ આપણને દુઃખી નહીં થવા દે. મિત્ર, કોઈ દિવસ દુઃખી નહીં થવા દે. ભલે લોકોને જેટલું દોડવું હોય એટલું દોડે ને જેટલો કાવિત્રા કરવા હોય ને એટલા કરે. અને બદનામી તો હર દિવસ તું કરજે, તારી બદનામી એ જ મારી જીત છે. ચાલો, બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.